ગઈકાલે આપણે ડભોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુખ્ય માર્ગને અડીને આવેલી ગાયત્રી કોમ્પ્લેક્સ સોસાયટીના લોકોની સમસ્યાની વાત કરી હતી. આજે આપણે ડભોઈની અક્ષર ઉપવન સોસાયટીની મુલાકાત કરાવીશું. કેવી છે અહીંના લોકોની સ્થિતિ આવ જાણીએ ત્યાંના સ્થાનિકો પાસેથી. તો ત્યાંના જે દ્રશ્યો છે આપણે ટીવી સ્ક્રીન પર પણ દેખાઈ રહ્યા છે. કાદવ કિચડ જોવા મળી રહ્યું છે, ઘણી જગ્યાએ પાણી ભરાઈ રહ્યા છે, જેના કારણે મચ્છર પણ થયા છે અને આ સોસાયટીમાં લોકોને રોડ પરથી નીકળવું પણ ભારે પડી ગયું છે. ગુજરાતીમાં કહેવત છે, પાડાના વાંકે પખાલીને ડામ. જી હા, જી 24 કલાકના ખાસ કાર્યક્રમ શેરી મોહલ્લા ખબર અંતર્ગત આજે આપણે આવી પહોંચ્યા છે ડભોઈ નગરમાં મધ્યમાં આવેલી સોસાયટી અક્ષર ઉપવન સોસાયટી. આજે 4 વર્ષ વીતી ચૂક્યા છે આ સોસાયટીને, છતાં પણ પ્રાથમિક સુવિધાનો અભાવ આ સોસાયટીમાં જોવા મળ્યો છે. નથી સફાઈ, નથી સ્ટ્રીટ લાઇટ, નથી પાણી, અને આ તમામ સમસ્યાઓ વચ્ચે ઝઝૂમી રહ્યા છે અહીંના રહીશો. 500 જેટલા રહીશો અહીંયા ઉપસ્થિત છે, આપની સાથે અહીંયા રહે છે, અને કેટલા જે સોસાયટીના રહીશો છે આપની સાથે ઉપસ્થિત છે. એમની સાથે આપણે વાત કરીશું કે કઈ કઈ સુવિધાઓનો અભાવ છે, કેટલા સમયથી આ રાજકારણનો ભોગ બની રહ્યા છે. શું કહેશો, કેટલા સમયથી આ પ્રોબ્લેમ છે? 4 વર્ષ થઈ ચૂક્યા છે, હજુ બી પાણી નથી, લાઇટ નથી, ગટર નથી, શું કહેશો? અમે 4 વર્ષથી લગભગ અહીંના રહીશો રહીએ છે. અમે 4 વર્ષથી રહેવા આવ્યા પછી 16, 17, 17, 18 અને 18, 19 નગરપાલિકાએ અમારી પાસે વેરો લીધેલ છે. ત્યારબાદ ટ્રાન્સફર ફીના પણ પૈસા અમે ભરેલ છે. ત્યાર પછી જે ચીફ ઓફિસર નવા આવે છે ને, તો રાજકીય ઇશારે એ કોઈ સભ્યના ઇશારે અમને હેરાનગતિ કરવામાં આવે છે. હવે આજની તારીખમાં ચીફ ઓફિસર એવું કહે છે કે તમારી સોસાયટી અનલીગલ છે. તો તમારી સોસાયટી અનલીગલ છે, તમે 3 વર્ષના વેરા લેવા લીધા કેવી રીતે? બરાબર છે, ટ્રાન્સફર ફી ભરાઈ કેવી રીતે? બરાબર. હવે અમે એને પૂછીએ છીએ, પછી અમને નોટિસ આપી હતી બિલ્ડર દ્વારા, નગરપાલિકા દ્વારા અમને નોટિસ આપવામાં આવી હતી. હવે બિલ્ડરને અમે કીધું કે આ નોટિસ કામ આવી, તો બિલ્ડર એવું કીધું કે મુન્નાભાઈ, જો હું ખોટો હોય તો હાઈકોર્ટમાંથી સ્ટે મળે ખરો, એની વાત પણ વ્યાજબી છે. હાઈકોર્ટ કાલે તમને ઉભા રાખે કે કંઈ પુરાવો હોય તો જ તમને સ્ટે આપે. એટલે એક રીતે એ પણ સાચો છે. હવે સાચો કોણ છે, નગરપાલિકા છે કે બિલ્ડર છે, અમારે નથી જોવાનું. પણ આજની તારીખમાં અમે કોઈ પણ પ્રોબ્લેમ નહીં જોઈએ કે તમારી સોસાયટી અનલીગલ છે. એટલે મને એવું લાગે છે કે કોઈ સભ્યના કે ગમે તે રાજકીય ઇશારે અમને હેરાનગતિ કરવામાં આવે છે. આ સ્થાનિક રહીશ તેઓનું કહેવું છે કે વેરો ભરે છે, પરંતુ પ્રાથમિક સુવિધા જે મળવી જોઈએ હજુ સુધી નથી મળી રહી. હજુ પણ કેટલાક આપણી પાસે અહીંયા રહીશ છે જે અહીંયા કેટલા સમસ્યાનો ભોગ બનેલા છે, અને ઘરમાં બીમારીઓનું ઘર આજે પણ હયાત છે. શું કહેશો? આ સ્ટ્રીટ લાઇટ અમારા પાછલા અઠવાડિયાથી સ્ટ્રીટ લાઇટ નથી અમારી સોસાયટીમાં ચાલુ. હવે ઘણી સ્ટ્રીટ લાઇટો ઉડી ગઈ છે, તે અમે અમારા પોતાના પૈસા નખાઈ છે. અમે સ્ટ્રીટ લાઇટ માંગવા ગયા તો એ લોકોએ કીધું કે તમારું જોડાણ અનલીગલી છે, તમારી સોસાયટી જ આખી અનલીગલી છે. એટલે ચીફ ઓફિસરને વારંવાર રજૂઆત કરવા છતાં એને અમારે આવું ઉદ્ધત જ જવાબ આપ્યો છે કે તમારી સોસાયટી અનલીગલી છે. એટલે અમે રજૂઆત કરવાથી કોઈ અમને સુવિધા મળતી નથી. અનલીગલી છે તો વેરો કેવી રીતે ભરો? વેરો અમારી જોડે લે છે દર વખતને, દંડ પણ લીધો છે, અને ટ્રાન્સફર કરવા માટે જે અમારા મકાન માલિક બિલ્ડર છે એના નામથી અમારો વેરો આવે છે. હવે એ જે વેરો આવે છે ને, તો અમારા નામ પર ટ્રાન્સફર કરવા માટે 2000-2000 રૂપિયા ફી લઈ લીધી છે એ લોકોએ. લગભગ 50-60 લોકોએ ફી ભરી છે, 1,00,000-1,20,000 જેવું એમની જોડે પડ્યું છે અમારું. પણ અત્યાર સુધી 3 મહિનામાં ઉકેલ લાવીશું, એના જગ્યાએ 8 મહિનાથી અમારો કોઈ ઉકેલ આવ્યો નથી. આ સ્થાનિક રહીશ, કારણ કે સૌથી વધારે જે સોસાયટી હોય તો જે પારિવારિક જે સમસ્યાનો જો ભોગ બનતી હોય એ મહિલાઓ છે, અને મહિલાઓ પણ આપની સાથે અહીં ઉપસ્થિત છે. આપણે એમની સાથે વાત કરીશું. કેટલા સમયથી આ પ્રોબ્લેમ છે, શું ફેસ કરો છો? વરસાદમાં પાણી આવી જાય, ઘરમાં પાણી આવી જાય છે, કેવી રીતે તમે મેનેજ કરો છો? ચોમાસા દરમિયાન પાણી વધારે પડવાથી ઠેક ઘર સુધી, સોસાયટીના આંગણા સુધી પાણી આવી જાય છે, અને આવવા જવાની તકલીફ પડે છે. અને બાળકોને પણ સ્કૂલમાં જવા માટે વાન લેવા આવતી નથી, ઘર સુધી દૂર સુધી મૂકવા જવું પડે છે. અને પ્લસ ગટરના ઢાંકણા તૂટલા છે, એટલે ગટરનું પાણી બધું સોસાયટી સુધી આવે છે. અને પીવાનું પાણી તો આજ દિન સુધી મળ્યું જ નહીં, આવ્યું જ નહીં પાણી, પીવાનું પાણી. એટલે એની ખૂબ જ તકલીફ પડે છે. અને જીવનની અંદર જીવન જરૂરિયાતમાં પાણીનું પહેલું મહત્વ છે, એટલે પાણી તો આપણને જોઈએ સવાર ઉઠે ત્યારથી. એટલે પીવાનું પાણી તો બિલકુલ આજ દિન સુધી આવ્યું નથી, એટલે અમે બોરના પાણીનો ઉપયોગ કરીએ છીએ. અને પ્લસ પાણી પીવાનું જે છે તે માટે અમે રોજ જગ મંગાવીએ છીએ. એટલે અમે રોજ મહિનાના જે ખર્ચો થાય એ બધો, મતલબ તોય અમે ખર્ચો વેઠીએ છીએ, અને રોજ પીવાનું પાણી મંગાવીએ છીએ પીવા માટે. અને વાપરવા માટે તો બોરનું પાણીનો યુઝ કરીએ છીએ અમે.
એક મહિલા કે તેઓનું કેવું છે કે કેટલા સમયથી આ પ્રોબ્લેમ છે, તેઓ ગટરના ઢાંકણા ખુલ્લા છે, જે છોકરાઓ જે બાળકો છે તેમના તેઓને સંભાળીને રાખવા પડે છે અને વરસાદમાં જે વાન છે એ પણ બહાર સુધી એમને મૂકવા જવાનો વારો છે. બીજી એક મહિલા છે, આપની સાથે વાત કરું છું, શું કહેશો, કેટલો સમયથી પ્રોબ્લેમ છે, શું ફેસ કરો છો? અમે જ્યારથી રહેવા આવ્યા છે ત્યારથી જ અહીં આ પ્રોબ્લેમ છે. પ્રોબ્લેમનું કોઈ હજુ સુધી સોલ્યુશન આવતું જ નથી. એવું બધા નગરપાલિકા વાળા બિલ્ડર પર, બિલ્ડર નગરપાલિકા પર, બધા એકબીજાની ઉપર દોડ કરે છે. એમાં અમારું શું, સ્થાનિક રહીશોનું શું, અમારું એમ પાણીનો વેરો વેરો. જે આ હતા અક્ષર ઉપવન સોસાયટીના રહીશો કે છેલ્લા 4 વર્ષથી જે પ્રાથમિક સુવિધા છે તેને લઈને ઝઝૂમી રહ્યા છે. છેલ્લા કેટલા કમિશનર સુધી, આ ધારાસભ્ય સુધી આ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આ છેલ્લા 4 વર્ષથી રાજકારણનો ભોગ હાલ બની રહ્યા છે. પરંતુ છેલ્લા એક જ વસ્તુ કહેવાનું કે ક્યારે આ સોસાયટીનું નિરાકરણ લાવશે અને આ લોકોના ઘરોમાં ખુશી આવશે. ચિરાગ જોશી, G24 કલાક, ડભોઈ.